કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો? બધા મજામાં જ હશે. તો મિત્રો તમે સ્ટાર્ટિંગમાં જોયું એવું જોરદાર ટેટસ હું તમને બનાવતા શીખવાડવાનો છું અલાઇટ મોશનની મદદથી. તો એવું ટેટસ કઈ રીતે બનાવવું એ જાણવા માટે વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. તો મિત્રો એવું ટેટસ બનાવવા માટે તમારે ઘણા બધા ફોટાની જરૂર પડશે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આ રીતે મળી જશે. મટીરિયલ લિંક કરીને હશે, ઠીક છે? આની પર ક્લિક કરીને ડાઉનલોડ કરી શકો છો મિત્રો. અને જ્યારે પણ ઓપન કરવા જશો તમારી ગેલેરીમાં જઈને તો તમારે પાસવર્ડની જરૂર પડશે. પાસવર્ડ છે 3749, ઠીક છે મિત્રો? એ પછી થોડા નીચે આવશે એટલે જો આ મતલબ કે આવું ટેટસ બનાવવા માટે તમારે અલાઇટ મોશન એપની જરૂર પડશે. તો અલાઇટ મોશન એપ લખેલું છે ડાઉનલોડ, એની પર ક્લિક કરીને તમે પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરી શકો છો, ઠીક છે મિત્રો? તો અલાઇટ મોશન એ પ્લે સ્ટોરમાં જઈને પણ ડાઉનલોડ કરી શકો છો, અથવા તમે આ જોઈન ટેલિગ્રામ ચેનલ લખ્યું એની ઉપર જઈ શકો છો અને ટેલિગ્રામમાં જઈને પણ ડાઉનલોડ કરી શકો છો. અને તમને કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ આવે તો તમે ઇન્સ્ટાગ્રામમાં મને ફોલો કરીને મેસેજ કરજો, તો હું તમારી પ્રોબ્લેમનું સોલ્યુશન આપીશ, ઠીક છે મિત્રો? તો મિત્રો સૌપ્રથમ એવું ટેટસ બનાવવા માટે અલાઇટ મોશન ડાઉનલોડ કરી લેવાની છે. મેં ઓલરેડી ડાઉનલોડ કરેલી છે, તમે જોઈ શકો છો મિત્રો. તો અહીં પ્રોજેક્ટમાં જઈને સૌથી પહેલાં હું હટાવી દઉં છું, ઠીક છે મિત્રો? જોઈ શકો છો. તો મિત્રો હવે આપણે એવું ટેટસ બનાવવા માટે મિત્રો તમે સ્ટાર્ટિંગમાં જોયું, તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં આવશે એટલે તમને એક લિંક જોવા મળશે, બીટમાર્ક પ્રોજેક્ટ. જોઈ શકો છો આવડી આ લિંક. તે લિંક ઉપર ક્લિક કરવાનું છે, ક્રોમ બ્રાઉઝર સિલેક્ટ કરવાનું છે, ઠીક છે મિત્રો? આ રીતે થોડુંક લોડિંગ લેશે અને પછી તમને છે અલાઇટ મોશનમાં લઈ જાય. ઇમ્પોર્ટ ઉપર ક્લિક કરવાનું છે, લિંક વેરીફાઈ થયા પછી ઇમ્પોર્ટ ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું આવશે. પ્લીઝ વેટિંગ કરીને, ઠીક છે મિત્રો? તો 1 મિનિટ ઇમ્પોર્ટ થઈ જવા દેવી. તમે જેવા તે ઇમ્પોર્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતે આવી જશે તમારા અલાઇટ મોશનમાં ઓપન થઈને. તો મિત્રો તમારે શું કરવાનું છે, અહીંથી થોડું આગળ આવવાનું છે. આગળ 6 સેકન્ડ સુધી અહીં ઉપર તમને લાલ દેખાતું હશે એટલે આવી જવાનું છે. પ્લસ ઉપર ક્લિક કરવાનું છે, ઇમેજ અને વિડીયોમાં જઈને ફોટો એડ કરવાનો છે. થોડું આગળ જવાનું છે, 1 સેકન્ડ ફરી લાલ આવે એટલે આની પરથી કટ કરી દેવાનું છે. ફરીથી પ્લસ ઉપર ફરીથી ઇમેજ અને વિડીયોમાં બીજો ફોટો લેવાનો છે. થોડુંક આગળ જવાનું છે અને પછી તમારે આની મદદથી કાપી નાખવાનું છે. એમ મિત્રો તમારે ઠીક એન્ડ સુધી ફોટા એડ કરી લેવાના છે. તો ચાલો મિત્રો હું એક એક કરીને કરી લઉં, ઠીક છે મિત્રો? અમુક ફોટા થોડા લાંબા હશે, અમુક થોડા ટૂંકા હશે. તો પ્લસ ઉપર જઈ ઇમેજ ઉપર જઈને ત્રીજા ફોટા ઉપર ક્લિક કરો, થોડા આગળ જાઓ, કાપી નાખો. પ્લસ ઉપર ક્લિક કરી ઇમેજ ઉપર જાઓ, થોડા આગળ જાઓ, ફોટોને કાપી નાખો. એ મિત્રો અમુક સાઇઝ વધારે ઓછી હશે, ઠીક છે મિત્રો? એ રીતે તમારે કાપી નાખવાનું છે. તો મિત્રો ચાલો હું એન્ડ સુધી ફોટા એડ કરી દઉં. તમે જોઈ શકો છો મિત્રો થોડું વધારે જગ્યા છે તો એ જગ્યા વધારે રાખવાની છે, ઠીક છે મિત્રો? તો ચાલો મિત્રો ઠીક એન્ડ સુધી ફોટા એડ કરી લો, પછી તમને આગળની પ્રોસેસ સમજાવી દઉં. તો મિત્રો જોઈ શકો છો મેં ઠીક એન્ડ સુધી ફોટા એડ કરી દીધા છે. આ રીતે એક એક કરીને અમુકમાં જગ્યા મોટી હોય, ઠીક છે મિત્રો? તો આ રીતે મોટી રાખવાની છે. તમે જોઈ શકો છો આ ફોટો કેટલો લાંબો છે એ રીતે. એ પછી શરૂઆતમાં આવી જવાનું છે. મિત્રો જો તમને કોઈ પણ ટેટસ બનાવવામાં પ્રોબ્લેમ આવે તો લિંક ડિસ્ક્રિપ્શનમાં છે ઇન્સ્ટાગ્રામની, ત્યાં જઈને મેસેજ કરજો. શરૂઆતમાં આવી જજો, એ પછી પ્લસ ઉપર જજો, ઇમેજ અને વિડીયોમાં જજો, વ્યૂ ઓલમાં જતા રહેજો મિત્રો. આ પૂજા લખેલું ફોલ્ડર બની ગયું છે, એની પર ક્લિક કરજો મિત્રો. આ વિડીયો હશે, ઠીક છે? તો આ વિડીયો પર ક્લિક કરજો અને પ્લસ ઉપર ક્લિક કરજો. આ રીતે વિડીયો આવી જશે, જોઈ શકો છો મિત્રો. આ રીતે થોડા આગળ જજો મિત્રો અને તમારે 11 સેકન્ડ સુધી જતું રહેવાનું, 6 સેકન્ડ સુધી. પછી એની પર ક્લિક કરજો વિડીયો ઉપર ને આવું આવશે. આની પર ક્લિક કરજો એટલે પાછળનો ભાગ કપાઈ જશે, ઠીક છે મિત્રો? ફોટા આવે નહીં ત્યાં સુધી. ફરીથી શરૂઆતમાં આવજો, પ્લસ ઉપર જજો, ઇમેજ અને વિડીયોમાં જજો, વ્યૂ ઓલમાં જતા રહેજો મિત્રો. આ ફોલ્ડરમાં જતા રહેજો મિત્રો. આગળ તમારે ફરીથી આ એક ઇમોજીની જરૂર પડશે. પ્લસ ઉપર ક્લિક કરજો, ઇમોજી એડ કરી લેજો, ઠીક છે મિત્રો? ઇમોજીને તમે નાની પણ કરી શકો છો આ રીતે, ઠીક છે મિત્રો? આ રીતે નાની કરી દેજો. એને પણ આમ પાછળ એન્ડ સુધી ખેંચજો, જ્યાં સુધી ફોટા શરૂ ના થાય ત્યાં સુધી. અને આની ઉપર ક્લિક કરી દેજો, ઠીક છે મિત્રો? આની ઉપર આ રીતે એટલે ઇમોજી આવી જશે, તમે જોઈ શકો છો આ રીતે. તો બરોબર, ઠીક છે મિત્રો? આ રીતે છે તમારે એડ કરી દેવાનું છે, ઠીક છે મિત્રો? આ રીતે તમે જોઈ શકો છો. તો મિત્રો આટલું કામ પતી ગયું. જોઈ શકો છો આપણે ફોટા એડ કરી દીધા, ઇમોજી એડ કરી દીધી, ઠીક છે મિત્રો? એ પછી થોડા આગળ આવજો, ફોટા ચાલુ થાય એટલે આવી જવાનું છે મિત્રો. ફરીથી તમારે પ્લસ ઉપર જવાનું છે, ઇમેજ અને વિડીયોમાં વ્યૂ ઓલમાં જવાનું છે મિત્રો. એ ફોલ્ડરમાં જશે એટલે તમને બીજો એક આવો ફોટો દેખાશે, એની પર ક્લિક કરજો. અહીં થોડા આમ આવજો અને પછી, ઠીક છે મિત્રો, આ એંગલ મૂવ અને ટ્રાન્સફરમાં જજો અને આને અહીં એકદમ નીચે લાવી દેજો, ઠીક છે? ફોટાની નીચે અહીં જોઈ શકો છો હું લાવી એ રીતે, ઠીક છે મિત્રો? આમ હાથ વડે પણ લાવી શકો છો, અથવા મૂવ અને ટ્રાન્સફરમાં જઈને આ રીતે. પછી મિત્રો એને ઠીક એન્ડ સુધી ખેંચી લેજો અને આની પર ક્લિક કરજો એટલે તમારા આખા વિડીયોમાં આવી જશે આ રીતે. પછી થોડું આગળ આવી જજો મિત્રો, ઠીક છે?
અને પછી ફરીથી ફોટા ચાલુ થાય અહીં ક્લિક કરજો, પ્લસવાળા ઉપર જજો, ઇમેજ અને વિડીયોમાં જજો મિત્રો, વ્યૂ ઓલમાં જતા રહેજો, એ ફોલ્ડરમાં જજો મિત્રો, તમને આગળ પૂજા લખેલું એક હશે આ રીતનું, ઠીક છે, પ્લસ ઉપર ક્લિક કરજો એટલે આવી જશે, એને તમારે આમ નીચે ખેંચી લેવાનું છે, એક આમ થોડું નાનું પણ કરી શકો છો, ઠીક છે મિત્રો, આ રીતે એને પણ તમારે આમ એન્ડ સુધી લઈ જવાનું છે, ઠીક છે મિત્રો, સ્ટેટસ પૂરું ના થાય ત્યાં સુધી, અને આની પર ક્લિક કરજો એટલે આ રીતે આવી જશે, તમે જોઈ શકો છો આ રીતે। તો મિત્રો જોઈ શકો છો આપણું આટલું કામ છે પતી ગયું છે। તો મિત્રો આપણું આટલું કામ પતી જાય, ઠીક છે મિત્રો, પછી તમારે પાછું બહાર આવતું રહેવાનું છે, આમ ફરીથી આપણે જવાનું છે મિત્રો, આ આગળ તમારે આપણે ડિસ્ક્રિપ્શનમાં જશો મિત્રો એટલે તમને એક બીજી લિંક જોવા મળશે આ સ્નેકી ઇફેક્ટવાળી, ઠીક છે, પ્રિસેન્ટવાળી, તો એની પર ક્લિક કરજો મિત્રો, આ આગળ ક્રોમ બ્રાઉઝર સિલેક્ટ કરજો, ફરીથી આ રીતનું લોડિંગ લેશે, ઠીક છે મિત્રો, અને આ રીતે આવશે અને તમને લિંક વેરીફાઈ થશે, આ ઇમ્પોર્ટ ઉપર ક્લિક કરજો, ઠીક છે મિત્રો, આ ઇન્ટરનેટ ચાલુ રાખજો, ઠીક છે મિત્રો, તો જોઈ શકો છો આ રીતે ડાઉનલોડ થશે, ઠીક છે, એકાદ સેકન્ડ વાર લાગશે, ઠીક છે, આ રીતનું આવી જશે, તમે જોઈ શકો છો મિત્રો આ રીતે, ઠીક છે મિત્રો। તો સૌથી પહેલાં ઇમોજી ઉપર ક્લિક કરજો, ઇફેક્ટ ઉપર જજો, 3 ડોટ ઉપર કહીને કોપી કરી લેજો, 3 ડોટ ઉપર ક્લિક કરીને કોપી ઇફેક્ટ, ઠીક છે, સૌથી પહેલાં ઇમોજી ઉપર ફરીથી પ્રોજેક્ટમાં જજો, આગળ ઇન્ટરનેટ હવે બંધ કરી શકો છો, ઠીક છે મિત્રો, એ પછી આપણે જે પ્રોજેક્ટ બનાવ્યો એની પર જવાનું છે મિત્રો, આપણે જે વિડીયો બનાવ્યો એની પર આ ઇમોજી ઉપર ક્લિક કરજો, ઇફેક્ટમાં જઈને પેસ્ટ કરી દેજો, ફરીથી બહાર આવતા રહેજો મિત્રો, ફરીથી જવાનું છે આપણે જે બીજા નંબરનો પ્રોજેક્ટ છે એની ઉપર, ઠીક છે મિત્રો, ફરીથી આ પહેલી ઇફેક્ટ ઉપર પહેલા ફોટા ઉપર ક્લિક કરજો મિત્રો, ઠીક છે, ફોટા ઉપર ક્લિક કર્યા પછી ઇફેક્ટમાં જજો, 3 ડોટ ઉપર જજો અને અહીંથી કોપી ઇફેક્ટ કરી લેજો, ઠીક છે મિત્રો, આ રીતે કોપી ઇફેક્ટ કર્યા પછી ફરીથી આવી જજો મિત્રો, ફરીથી આપણા પ્રોજેક્ટમાં આવી જજો, ઠીક છે મિત્રો, આ આગળ ઇમોજી ઉપર ક્લિક કરી પ્લસ ઉપર જઈને 3 ડોટ ઉપર જઈને પેસ્ટ કરવાનું, ઠીક છે મિત્રો, હવે આપણે જે અત્યારે ફોટો કોપી કરીએ થોડા આગળ આવી જજો મિત્રો, થોડા આમ નીચે જજો, ઠીક છે મિત્રો, એટલે તમને આગળ જોવા મળશે બ્લિંક ઇફેક્ટ, તેની ઉપર આવજો, ઠીક છે મિત્રો, અને એ ફોટો જે પણ હોય, ઠીક છે મિત્રો, આ આગળ એ ફોટા ઉપર તમારે આ ઇફેક્ટ એડ કરવાની છે, ઠીક છે મિત્રો, આ રીતે ફરીથી સમજાવી દઉં મિત્રો, નીચે જોશો એટલે બ્લિંક લખ્યો છે એની ઉપર આવજો આમ થોડા, એટલે એંગલ જે પણ ફોટો આવે સફેદ લાઈન દેખાતી હશે એ ફોટા ઉપર ક્લિક કરજો, ઇફેક્ટમાં જઈ 3 ડોટ ઉપર જઈને પેસ્ટ કરી દેજો, ઠીક છે મિત્રો, એ રીતે તમે ફરીથી નીચે જતા રહેજો, ફરીથી આગળ જજો, ફરીથી બ્લિંક લખેલું આવે એની ઉપર આવજો, એ ફોટા ઉપર ક્લિક કરજો, ઇફેક્ટ ઉપર 3 ડોટ ઉપર જઈને પેસ્ટ કરી દેજો, ફરીથી નીચે આવજો, ફરીથી આગળ જજો મિત્રો, ફરીથી આમ ઉપર જતા રહેજો, ઠીક છે, ફોટા ઉપર ક્લિક કરજો, ઇફેક્ટ ઉપર જજો, 3 ડોટ ઉપર જઈને પેસ્ટ કરી દેજો, ઠીક છે મિત્રો, આ રીતે। તો મિત્રો એ રીતે જ્યાં સુધી બ્લિંક ઇફેક્ટ લખેલું આવે, ઠીક છે મિત્રો, ત્યાં સુધી તમારે પેસ્ટ કરી દેવાનું છે, ઠીક છે, મેં સમજાવ્યું એ રીતે, ઠીક છે, જે પણ બ્લિંક ઇફેક્ટ લખેલું હોય, ઠીક છે મિત્રો, એની ઉપર જ પેસ્ટ કરજો, જેથી કરીને તમને કોઈ પ્રોબ્લેમ ના થાય। તો ચાલો હું એકવાર બધે પેસ્ટ કરી દઉં પછી તમને આગળની પ્રોસેસ સમજાવી દઉં। મિત્રો જોઈ શકો છો મેં છેલ્લે બ્લિંક લખ્યું છે ત્યાં સુધી ઇફેક્ટ એડ કરી દીધી, તો ટોટલ 6 ફોટામાં ઇફેક્ટ એડ કરવાની છે, ફરીથી બહાર આવતા રહેજો, ફરીથી આપણે જે બીજો પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કર્યો એની પર જજો મિત્રો, ફરીથી ઇફેક્ટ 2 લખેલું છે, ઠીક છે મિત્રો, એની પર ક્લિક કરજો, બીજા નંબરના ફોટા ઉપર ઇફેક્ટમાં જજો, 3 ડોટ ઉપર જઈને કોપી ઇફેક્ટ કરી લેજો, ફરીથી બહાર આવજો મિત્રો, આપણે જે અત્યારે પ્રોજેક્ટ બનાવતા હતા, ઠીક છે મિત્રો, એની પર ક્લિક કરજો, થોડા આગળ જજો એટલે મિત્રો તમારે અહીં જવાનું છે 14 સેકન્ડ 13 સેકન્ડે, ઠીક છે મિત્રો, એ આગળ આવશે એટલે આપણે જે પેલા મોટા 3 ફોટા રાખ્યા હતા એની ઉપર ઇફેક્ટ એડ કરી દેવાનું છે, થોડું આગળ જશો એટલે બીજો ફોટો આવશે, ફોટા ઉપર ક્લિક કરજો, ઇફેક્ટ ઉપર જજો મિત્રો, ફોટા ઉપર ક્લિક કરી ઇફેક્ટમાં જજો, 3 ડોટ ઉપર જઈને પેસ્ટ કરી દેજો, એ પછી થોડા આગળ જશો મિત્રો, 2 ફોટા છોડીને એટલે આ રીતના જે આપણે મોટા ફોટા રાખ્યા હતા, ઠીક છે મિત્રો, એ બધા મોટા ફોટા ઉપર તમારે આ ઇફેક્ટ એડ કરી દેવાની છે, ઠીક છે મિત્રો, આ રીતે। તો ટોટલ 3 ફોટા છે, ઠીક છે મિત્રો, આ રીતે ઇફેક્ટ એડ કરી દીધી, પછી ફરીથી બહાર આવતા રહેજો, ફરીથી ઠીક છે મિત્રો, ફરીથી આપણે જે પ્રોજેક્ટ એડ કર્યો, 1 મિનિટ મિત્રો, પ્રોજેક્ટ બીજા નંબરનો એડ કરી એની પર જજો, આ પહેલી ઇફેક્ટ લગાવી, બીજી હવે મિત્રો ત્રીજા ફોટા ઉપર ક્લિક કરજો, ઇફેક્ટમાં જજો, 3 ડોટ ઉપર જઈને કોપી કરી લેજો, ઇફેક્ટમાં જજો, ફોટા ઉપર ક્લિક કરજો, ઇફેક્ટમાં જજો, 3 ડોટ ઉપર જઈને કોપી ઇફેક્ટ કરી લેજો, ફરીથી બહાર આવતા રહેજો, ફરીથી આપણા ફોટા ઉપર જતા રહેજો મિત્રો, ફોટા ચાલુ થાય એંગલ 6 સેકન્ડની અહીં જતા રહેજો, થોડા નીચે જજો એટલે આપણા ફોટા ચાલુ થઈ જશે, પહેલા ફોટા ઉપર ક્લિક કરજો, ઇફેક્ટમાં જઈને 3 ડોટ ઉપર જઈને પેસ્ટ કરજો, બીજા ફોટા ઉપર જજો, ઇફેક્ટમાં જજો, 3 ડોટ ઉપર ક્લિક કરીને પેસ્ટ ઇફેક્ટ કરી દેજો, ઠીક છે મિત્રો, આપણે જે બ્લિંક વાળી ઇફેક્ટ એડ કરી આગળ નથી કરવાનું, એ છોડી દેજો, ફરીથી આ રીતે ઇફેક્ટ એડ કરવી,
જે પણ ફોટામાં આપણે ઇફેક્ટ એડ નથી કરી એની સિવાય બીજા બધા ફોટામાં ઇફેક્ટ એડ કરી દેજો. તો ચાલો હું બધા ફોટામાં ઇફેક્ટ એડ કરી દઉં, પછી તમને આગળની પ્રોસેસ સમજાવી દઉં. તો મિત્રો જોઈ શકો છો મેં છેલ્લા ફોટા સુધી ઇફેક્ટ એડ કરી દીધી છે. ઠીક છે મિત્રો, એ પછી શરૂઆતમાં આવી જજો. ઠીક છે મિત્રો, થોડા નીચે જજો. આપણે આ સોંગ જીપ ફાઇલમાં છે એ લખેલું છે એની પર ક્લિક કરીને ઉપરથી ડિલીટ કરી દેજો. એ પછી શરૂઆતમાં આવી જજો મિત્રો. ઠીક છે, પ્લસ ઉપર જજો, ઇમેજ અને વિડીયોમાં જજો, વ્યૂ ઓલમાં જજો મિત્રો. આપણા એ ફોલ્ડરમાં જતા રહેજો મિત્રો. આગળ તમને આ ઇફેક્ટ જોવા મળશે. આ રીતનો વિડીયો એની પર ક્લિક કરજો, પ્લસ ઉપર આ રીતનો આવી જશે. ઠીક છે, તમે જોઈ શકો છો આ રીતની. પછી આગળ બ્રાન્ડિંગ અને ઓપાસિટી પર ક્લિક કરજો. બીજા નંબરે લાઇટિંગમાં જઈને સ્ક્રીન કરી દેજો. ઠીક છે મિત્રો, આ રીતે એન્ડમાં જજો અને જો મિત્રો વધારાનો ભાગ હોય તો એને કાપી નાખજો. ઠીક છે, એટલે જઈને પછી આની પર ક્લિક કરશો એટલે કપાઈ જશે. ફરીથી શરૂઆતમાં આવી જજો મિત્રો, પ્લસ ઉપર જજો, ઇમેજ અને વિડીયોમાં જજો, વ્યૂ ઓલમાં જજો, એ ફોલ્ડરમાં જજો મિત્રો. અહીં તમને એક બોર્ડરની લિંક હશે. ઠીક છે, બોર્ડર પણ મળી જશે. અહીં આગળથી બોર્ડર ઉપર ક્લિક કરજો. અહીં આગળ તમે બ્રાન્ડિંગ અને ઓપાસિટીમાં જજો મિત્રો. અહીં લાઇટિંગમાં જજો. ઠીક છે મિત્રો, લાઇટિંગમાં જજો અને સ્ક્રીન કરી દેજો. ઠીક છે મિત્રો, એને પર તમારે એમ એન્ડ સુધી ખેંચી લેવાનું છે. ઠીક છે મિત્રો, અને આની પર ક્લિક કરશો એટલે તમારા આખા સ્ટેટસમાં બોર્ડર આવી જશે. તો આપણું સ્ટેટસ બનીને તૈયાર થઈ ગયું છે. તમને હું એકવાર બતાવી દઉં. ઠીક છે મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, આપણું આવું જોરદાર સ્ટેટસ લાગશે. હું છેલ્લે સોંગ એડ કરતાં પણ શીખવાડી દઉં. તો તમે જોઈ શકો છો મિત્રો, આ રીતે છે આપણું જોરદાર સ્ટેટસ લાગશે. ઠીક છે, એકદમ જોરદાર. તો મિત્રો આ રીતે લાગશે. ઠીક છે, ફરીથી શરૂઆતમાં આવી જજો, પ્લસ ઉપર જજો, ઇમેજ અને મિત્રો ઓડિયોમાં જજો, વ્યૂ ઓલમાં જજો અને તમારે જે પણ સોંગ એડ કરવું હોય ઠીક છે મિત્રો એ એડ કરી શકો છો. મેં જે સોંગ એડ કર્યું છે એની લિંક બનશે તો હું આપી દઈશ. આ રીતે પ્લસ ઉપર જશો એટલે સોંગ પણ આવી જશે. ઠીક છે મિત્રો, આ રીતે તો જોઈ શકો છો સોંગ પણ આવી ગયું છે આ રીતે. તો મિત્રો આપણો સ્ટેટસ બનીને તૈયાર થઈ ગયું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દેજો. આવા જોરદાર સ્ટેટસ એડિટિંગના વિડીયો જોવા માટે કોઈ પણ ક્વેશ્ચન હોય તો કોમેન્ટ કરી શકો છો. હું તમારી માટે આવા જોરદાર સ્ટેટસ એડિટિંગ વિડીયો લાવતો રહું છું. તો આપણે મળીશું એક નવા વિડીયોમાં. એ પહેલાં મિત્રો આને સેવ કરતાં શીખવાડી દે. ઉપર આપેલું ગોળ કરું છું, જોઈ શકો છો ઉપર એક ડોટ છે એની પર ક્લિક કરજો મિત્રો. અહીં એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી ગેલેરીમાં સેવ થઈ જશે. અહીં સેવનું ઓપ્શન આવશે, સેવ કરી લેજો. તો મિત્રો બસ આ વિડીયોમાં આટલું જ. મેં તમને બતાવી દીધું કે કઈ રીતે સ્ટેટસ બનાવવાનું છે અને બધી પ્રોસેસ સમજાવી દીધી છે. લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દેજો. કોઈ પણ ક્વેશ્ચન હોય તો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી શકો છો. આપણે મળીશું એક નવા વિડીયોમાં.